स्टूडेंट, आज हम चैप्टर नंबर 17 सुगंध कचनी स्टार्ट करेंगे। राइटर का नाम है डॉक्टर दर्शना धोड़किया। उनका बर्थ 11 जनवरी 1962। तो ये हमें चैप्टर है वो एक लेटर में दिया हुआ है। डॉक्टर दर्शना धोड़किया, न्यू मिंट रोड, पेरिस बेकरी पासे, भूज, कच्छ। तारीख 12/7/2011। प्रिय सौमिति, मोटी बहन नु खूब वहाल। पत्र किसको लिख रहे हैं? सौमिति को, और वो दर्शना बेन की छोटी सी बहन है। थोड़ा समय पहला ज पूरा थेला बा वेकेशन नी याद हजू पण तने सतावती हसे, खरू ने? वड़ी आवनारा दिवाळी वेकेशन में थनारा काल्पनिक प्रवास नो स्वप्न तारी रात्रि ने मीठी बनावता हसे। थोड़ा समय पहले ही जो वेकेशन है उसकी याद तुझे बहुत आती होगी, और अब जो आने वाली दिवाली है वो काल्पनिक प्रवास है। मीन्स काल्पनिक रीते हम सडनली कहाँ पे घूमने चले जाते हैं, वो उसकी रात्रि को मीठी बनाता था। हाँ, जो ए संदर्भ में ज मैंने सूचियों के आवनार दिवाली वेकेशन में तू तारी मोसाड़नी भूमि कच्छना प्रवासे आवीने अपना कच्छनी भूमिनो तेनी संस्कृतिनो परिचय मेळवे तो केवू? चाल, तने एनू एवू मन थाय ए माटे आपणे कच्छनी वातो करिए। इस बारे में ही बात करनी थी कि इस बार मुझे सूझा कि अब जो दिवाली आने वाली है उसमें वेकेशन में हम अपने मोसाड़ मीन्स मासी के घर पे, मोसाड़ की भूमि मीन्स मासी के घर की जो भूमि है वो कच्छ के प्रवास में हम जाएंगे, और उसकी संस्कृति के परिचय तुम लेना, और तुझे यहाँ पे आने की मीन्स कच्छ में आने की इच्छा हो इसलिए हम कच्छ की बातें करेंगे। तने थशे कि एवं तो शू है कच्छनी भूमि में? तुझे लगता होगा तो ऐसा कि क्या है कच्छ की भूमि में? अत्यार सुधी तो ये रणना प्रदेश तरीके ओळखातो प्रदेश हतो, हजू हमणा सुधी बहार थी आवता लोको माटे कच्छ एक अजाण्यो सजा रूप लागे तेवो प्रदेश हतो। अभी तक कच्छ है वो रण के प्रदेश के लिए पहचाना जाता था, और जो बाहर से लोग आते थे उसे तो वो सजा के जैसे लगता था। खरेखर जे लोग कच्छ में रहया, कच्छ ने माण्यो, एने सत्य समझायो कि ए सौ कच्छ प्रदेश में प्रेम में पड़ी गया, ने आवा प्रदेश की भूमि ने तू पण ओळखी जाणी एना माटे करीने आ पत्र लखवा बेसी गई। लेकिन जो लोग कच्छ में रहते हैं उनको समझाया कि वो जो कच्छ में रहते हैं वो कच्छ के प्रेम में पड़ जाते हैं और उसकी भूमि को जानते हैं। इसी बारे में लिखने के लिए आज मैंने पत्र मीन्स लेटर लिखा है। भाई सौमिति, केवो छे आपणो आ प्रदेश? ढींगी धरा, ढींगी धोरी, ढींग बोल, ढींगी बोली जेवो विधान कच्छमां कच्छ माटे वपरायुं छे। ભારતનો એક વિશિષ્ટ પ્રદેશ એટલે કચ્છ। પ્રાચીન સમયમાં ભારતમાં પ્રવેશ કરવા માટે કચ્છ પશ્ચિમ ભારતનું પ્રવેશદ્વાર ગણાતું। સમુદ્ર, રણ, પર્વતની વિટવાયેલો આ પ્રદેશની વિશેષતાઓ પણ ન્યારી છે। કચ્છ મેં ક્યાં હૈ કે સબ અલગ અલગ હૈ ઓર વો એક ભારત કા વિશિષ્ટ પ્રદેશ પહેચાના જાતા થા। ઓર પ્રાચીન સમય મેં મીન્સ पुराने समय में भारत में जो प्रवेश करना होता था तो वो कहाँ से होता था? कच्छ के पश्चिमी द्वार से प्रवेश द्वार होता था, और यहाँ पे समुद्र, रण, पर्वत वो सब है। कच्छ प्रदेश में तू बस के ट्रेन बनने में आवी शके। मात्र गुजरात नहीं, भारत ना बीजा नंबर नो सौथी मोटो जिल्लो कच्छ में पूर्वनी पश्चिम फरता कुल 9 कलाक जेवो समय लागे छे। कच्छ में तू बस या ट्रेन से आ सकती है, और मीन सिर्फ गुजरात का नहीं लेकिन भारत का भी दूसरे नंबर का सबसे बड़ा डिस्ट्रिक्ट है। और पूर्व से पश्चिम से हम घूमने जाएं तो टोटल कितने समय लगता है? 9 आवर्स। कच्छ में 2 रण छे, नानू अने मोटू। आ रण की विशेषता सी खबर छे? एमा देखीती रीते क्याय रणना लक्षणों नहीं। कच्छ में 2 रण हैं, एक छोटा वाला और एक बड़ा वाला, और इसमें रण की क्या विशेषता है पता है? इसमें रण जैसा कुछ भी है नहीं।
અહીં ક્યાંય તને રેતી જોવા નહીં મળે, યહાં પે તુજે કહીં પે ભી ધૂળ દિખાઈ નહીં દેખી. આખી દુનિયામાં રણોથી આપણું રણ એ રીતે જુદું પડે છે. અહીં વર્ષમાં 8 મહિના દરિયાનું પાણી હોય છે અને 4 મહિના આ રણ સુકાયેલું હોય છે. યહાં પે યે જો રણ હૈ ઉસમે 8 મંથ હૈ વો દરિયા કા પાણી ભરા હુઆ રહેતા હૈ ઓર 4 મંથ હૈ વો વહાં પે રણ સુકા રહેતા હૈ. કચ્છમાં પ્રવેશ કરવા માટે સૂરજબારીનો પુલ તૈયાર કરવામાં આવ્યો છે. ઓર કચ્છમે આને કે લીએ સૂરજબારી કા પુલ હૈ વો તૈયાર કરને મેં આયા હૈ. વર્ષો પહેલાં કચ્છ ચારે તરફ પાણીથી ઘેરાયેલો બેટ હતો. કઈ સાલ પહેલે કચ્છ થા વો ચારે કોર પાણી સે ઘેરાયેલા મીન્સ ચારે ઓર પાણી સે ઘેરાયેલા બેટ થા. તેનો આકાર કાચબા જેવો લાગતો હોવાથી તેનું કચ્છ નામ પડ્યું એવી માન્યતા હૈ. વો જો બેટ થા વો ઉસકા શેપ કોન સા થા, કાચબા કે જેસા, ઇસલિયે ઉસકા નામ ક્યા પડા, કચ્છ પડા. ભૂસ્તરીય હલનચલથી કચ્છની ભરતી સમુદ્ર તટ પર ઉપર આવતી થઈ અને ઉત્તરનો ભાગ પાણી વગરનો રેતી વગરના સપાટ રણમાં પરિવર્તિત થયો. કચ્છના છેવાડે આવેલું ભારતનું પુરાણ પ્રસિદ્ધ 68 તીર્થધામ ગણાતું નારાયણ સરોવર આવેલું છે, જેની ચારે તરફ સમુદ્ર અને વચ્ચે પાણીનું સરોવર છે. ત્યાંથી 2 કિમીના અંતરે કોટેશ્વર દરિયો ગાજે છે. કચ્છ કે લાસ્ટ મેં એક ભારત કા પુરાણ પ્રસિદ્ધ તીર્થધામ હૈ નારાયણ સરોવર, જિસકી ચારે ઓર સમુદ્ર હૈ ઓર બીચ મેં એક સરોવર હૈ ઓર વહાં સે 2 કિમી કે બાદ ક્યા હૈ કોટેશ્વર કા દરિયા હૈ. કચ્છમાં આવું જ બીજું પ્રાકૃતિક સ્થળ ધીણોધણ ડુંગર છે, જ્યાં ધોરમનાથે તપસ્યા કરેલી તો ઉત્તર રણમાં કિનારે કાળો ડુંગર બિરાજમાન છે. ઓર કચ્છમાં દૂસરા ક્યા હૈ ધીણોધર ડુંગર હૈ ઓર ઉત્તર કે રણમાં ક્યા હૈ કાળો ડુંગર હૈ, જ્યાં ગુરુ દત્તાત્રેયના પગલા છે. તો કચ્છની રાજધાની ભુજ શહેર તો વસેલું જ છે ભુજિયા ડુંગર પર, જ્યાં ભુજંગ નામનું મંદિર છે. ઓર જો કચ્છ કી રાજધાની હૈ ભુજ શહેર વો તો ભુજિયા ડુંગર પે હી હૈ ઓર વહાં પે ભુજંગ નામનું મંદિર છે મંદિર હૈ. આમ રણ દરિયો કે ડુંગરની વચાડે વસાયેલો કચ્છ પ્રદેશનું ભદ્રેશ્વર, સુથરી, કોઠારા જેવા સ્થાપત્ય ઉત્તમ નમૂના દર્શાવતો જૈન મંદિરો, રવેચી માતાનું રમણીય સ્થાન, હાજીપીર જેવી રણમાં વસેલી દરગાહ જેવા અનેક સ્થળો વિટલાયેલા છે. કચ્છના કંડલા કચ્છનું મુંબઈ પછીનું બંદર તો ગાંધીધામ કચ્છનું આધુનિક ગણાતું નગર. એસે યહાં પે રણ દરિયો ઓર ડુંગર ભી હૈ. ઓર કચ્છ પ્રદેશ મેં ભદ્રેશ્વર, સુથરી, કોઠારા જેવા દરિયા કિનારે હૈ, જૈન મંદિરે ભી હૈ, રવેચી માતાજી કા મંદિર ભી હૈ ઓર રણ કે બીચ મેં હાજીપીર કી દરગાહ ભી હૈ. ઓર કંડલા હૈ વો કચ્છ મેં હૈ ઓર વો મુંબઈ કે બાદ વાલા બંદર હૈ ઓર ગાંધીધામ હૈ વો કચ્છ કા આધુનિક નગર હૈ. રણમાં રહીને લોકોની આજીવન સેવા કરનાર દાદા મેકરણ જેવા સંત વિએ કચ્છનું સાહિત્ય ઓળખાણું છે, જેમાં પછી ઘણા સાહિત્યકારો ભરતી આપે છે. તો વહાલા સૌમિત્રી, આ છે આપણા પ્રદેશની સુગંધ. તું એ સુગંધ જેવા જલ્દી જલ્દી આવીશ ને, રાહ જોઉં છું. મોટી બહેનનું વહાલ. શબ્દ સમજૂતી, કાલ્પનિક કલ્પનાથી ઉત્પન્ન થયેલું, વાસ્તવિક અથવા દુનિયાનું નહીં એવું. મોસ્તાર માનું પિયર. ધીંગી, અહીં મજબૂત. ધોરી, મુખ્ય, અહીં બળદના અર્થમાં વિશિષ્ટ, વિશેષતા ધરાવતું. ન્યારી, અનોખી, જુદી. બેટ, ચારે બાજુ પાણીથી વિટરાયેલી જમીન, દ્વીપ. ભૂસ્તરીય, પૃથ્વીનું પડ, તેની સપાટી નીચેનો થર. ઘૂગવે, ગરજવું તે, પ્રસિદ્ધ, વિખ્યાત, જાહેર. પ્રાકૃતિક, કુદરતને લગતું, ભૌતિક. તપશ્ચર્યા, તપસ્યા, તપ, બંદર, દરિયા કે નદી કિનારે આવેલું, વહાણોની આવ જાવ થઈ શકે તેવું સ્થાન. અભ્યાસ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ ક્રમ અક્ષર પ્રશ્નની સામે બોક્સમાં લખો. આજના સમયમાં પત્ર લખવાનું ઓછું થઈ ગયું છે, કારણ કે સંદેશા વ્યવહારમાં આધુનિક માધ્યમો વધ્યા. સમગ્ર દેશમાં જિલ્લા તરીકે કચ્છનો બીજો નંબર આવે છે, તેનું કારણ વિસ્તાર મોટો છે. કચ્છનું ધોળાવીરા ગામ શાના માટે પ્રખ્યાત છે? જૂના અવશેષો માટે. કચ્છમાં નથી તો નારાયણ સરોવર, હાજીપીરની દરગાહ, જેસલ તોરલની સમાધિ એ તીનો કચ્છમાં હૈ, સિર્ફ રુદ્ર મહાલય વો કચ્છમાં નહીં હૈ.
નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પત્ર લખતી વખતે તમે તમારું સરનામું કઈ બાજુ લખશો? પત્ર લખતી વખતે હું મારું સરનામું પત્રના મથાળાની જમણી બાજુ લખીશ. આપણાથી મોટા વ્યક્તિને પત્ર લખતી વખતે કયું સંબોધન કરીશું? આપણાથી મોટી વ્યક્તિને પત્ર લખતી વખતે પૂજ્ય, આદરણીય કે મુરબ્બી સંબોધન કરીશું? અત્યાર સુધી આપણે કચ્છનો કેવો પ્રદેશ તરીકે ઓળખાતા હતા? અત્યાર સુધી આપણે કચ્છને રણ પ્રદેશ તરીકે ઓળખતા હતા. કચ્છની સીમાઓ શાનાથી વીંટાયેલી છે? કચ્છની સીમાઓ સમુદ્ર, રણ અને પર્વતથી વીંટાયેલી છે. કચ્છની ઉત્તર પૂર્વમાં કયું રાજ્ય આવેલું છે? કચ્છની ઉત્તર પૂર્વમાં રાજસ્થાન રાજ્ય આવેલું છે. ધોળાવીરા ક્યાં આવેલું છે? કચ્છનો ખડીર નામે એક ભાગ ચારે તરફથી રણથી ઘેરાયેલો છે. આ ખડીર બેટની વચ્ચે ધોળાવીરા નામનું એક ગામ આવેલું છે. સ્વાતીએ નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કચ્છનું નામ કેવી રીતે પડ્યું? વર્ષો પહેલાં કચ્છ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો ટાપુ હતો. એનું આકાર કાચબા જેવો હતો, તેથી તેનું નામ કચ્છ પડ્યું. કચ્છ જિલ્લાની સરહદ સાથે જોડાયેલા વિસ્તાર લખો. કચ્છ જિલ્લાની ઉત્તર પૂર્વમાં રાજસ્થાન, પૂર્વમાં બનાસકાંઠા તથા પાટણ, દક્ષિણ પૂર્વમાં સુરેન્દ્રનગર અને દક્ષિણમાં કચ્છનો અખાત અને કચ્છની દક્ષિણ પશ્ચિમે અને પશ્ચિમે અરબી સમુદ્ર છે. આ પત્રમાં કચ્છના ક્યાં ક્યાં જાણીતા સ્થળોનો ઉલ્લેખ છે? આ પત્રમાં કચ્છના નીચેના જાણીતા સ્થળોનો ઉલ્લેખ છે. ધોળાવીરા, નારાયણ સરોવર, ધીણોધર ડુંગર, કાળો ડુંગર, ભૂજિયો ડુંગર, ભદ્રેશ્વર, કોટેશ્વર, સુથરી કોઠારા, રવેજી માતાજીનું મંદિર, હાજીપીરની દરગાહ અને કંડલા બંદર. કંડલા બંદર વિશે 5-7 વાક્ય લખો. કંડલા કચ્છના અખાત ઉપર આવેલું ગુજરાતનું જાણીતું બંદર છે. 1947માં ભારતના ભાગલા પાડ્યા ત્યારે કરાચી બંદર પાકિસ્તાનમાં જતું રહ્યું, તેથી કંડલા બંદરનો વિકાસ કરવામાં આવ્યો. કંડલા ડીસા સાથે મીટર ગેજથી અને અમદાવાદ સાથે બ્રોડ ગેજથી જોડાયેલું છે. વિમાન માર્ગે તે રાજકોટ, મુંબઈ સાથે જોડાયેલું છે. કંડલા બંદરથી મુખ્યત્વે રશિયા, યુએસ કે કેનેડા, ઓસ્ટ્રેલિયા, મધ્ય પૂર્વના દેશો, જાપાન, યુકે તેમજ એશિયાઈ અને આફ્રિકન દેશોનો માલસામાનની આયાત નિકાસ થાય છે. દાદા મેકરણ વિશે 5 વાક્ય લખો. દાદા મેકરણ કચ્છના સંત, કવિ એ મહાત્મા હતા. મેકરણ દાદા મૂંગા મિત્રો હતા. બે મૂંગા મિત્રો હતા, એક લાલિયો ગધેડો અને બીજો મોતિયો કૂતરો. દાદાના પરોપકારી કાર્યો આ બે પ્રાણીઓના આભારી હતા. કચ્છ કે અને કાઠિયાવાડમાં ઠેર ઠેર એમના ભજનો કે સખી સાખીઓ ભાવપૂર્વક ગવાય છે. સંવત 1786ના આસો વદ 14 શનિવારે સવારે કચ્છમાં ધ્રંગ ગામ પોતાના 12 સંત પુરુષોની મંડળી સાથે તેમણે જીવતા સમાધિ લીધી હતી. નીચેના સંદેશા માધ્યમો વિશે 4-5 વાક્ય લખો. ફેક્સ એ ફેક્સિમેલ ઇન્ટ્રોડક્શન ઝેરોક્સનું ટૂંકું સ્વરૂપ છે. સંદેશાવ્યવહારનું એક એવું વીજાણું યંત્ર છે જે લેખિતના સંદેશા દસ્તાવેજોની નકલ દૂર દૂર સ્થળેથી મોકલી શકે અને ત્યાંથી દસ્તાવેજો મેળવી શકે છે. સેલફોન 1979માં જાપાનમાં, ત્યાર પછી 1983માં અમેરિકામાં સેલ્યુલર ટેલિફોન સેવા શરૂ થઈ. ભારતમાં 1997થી આ સેવા શરૂ થઈ છે. આ ચલિત ટેલિફોન સેવા માટે તારના જોડાણની જરૂર પડતી નથી. આ ટેલિફોન સેવા માઇક્રોવેવ રેડિયો તરંગો દ્વારા ચાલે છે. ઈમેલ ઇન્ટરનેટ શરૂ થયા પછી ઇન્ફોર્મેશન માહિતીનો યુગ થયો છે. ઇન્ટરનેટ ઉપયોગ ઈમેલ નામની અત્યંત ઝડપી સંદેશાવ્યવહાર સેવા ઉપલબ્ધ છે. આંખના પલકારાથી પણ ઓછા સમયમાં કમ્પ્યુટર દ્વારા સંદેશ મોકલી કે મેળવી શકાય છે. છબી તેમજ અહેવાલની નકલ મોકલી કે મેળવી શકાય છે. બે વ્યક્તિ વચ્ચે વાતચીત પણ થઈ શકે છે. નીચેના જોડકા જોડો. ખડીર બેટ, ધીણોધર ડુંગર, ધોરમનાથની તપસ્યા, કાળો ડુંગર ગુરુ દત્તાત્રેયના પગલા, ભૂજિયો ડુંગર ભૂજ શહેર, ગાંધીધામ કચ્છનું આધુનિક ગામ. નીચેના શબ્દોને શબ્દક્રોશના ક્રમમાં ગોઠવો. તપસ્યા, દરિયો, ધીણોધેર, ભદ્રેશ્વર, સંસ્કૃતિ અને હાજીપીર. નીચેના શબ્દોની જોડણી સુધારો. કચ્છ, તીર્થ, ક્ષેત્રપાળ, પ્રાકૃતિક પ્રદેશ અને લિખિતંગ. થેન્ક યુ.